નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, શ્રી કડવીબાઈ વિરાણી કન્યા વિદ્યાલય રાજકોટથી હું આપની ફિઝિકલ ટીચર ટ્વિંકલ મજેઠિયા ઓનલાઈન ક્લાસમાં આપ સર્વનું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9ના વિષય યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણના ચેપ્ટર નંબર 4 આસન વિશે માહિતી પ્રાપ્ત કરીશું. સૌપ્રથમ આપણે 8 આસનો વિશે, તેની સ્થિતિ, પદ્ધતિ, ફાયદા અને ધ્યાનમાં રાખવાની બાબતો વિશે માહિતી પ્રાપ્ત કરીશું. તો પદ્માસન, લોપામુદ્રાસન, ગૌમુખાસન, ધનુરાસન, તાળાસન, પાદહસ્તાસન, ભદ્રાસન અને શવાસન વિશે માહિતી પ્રાપ્ત કરીશું. આસન માત્ર શરીરની સ્વસ્થતા માટે જ આસન કરવા એ આસનો માટેનો અપૂરતો વિચાર છે. આસનોના મૂળ ઉદ્દેશ્ય છે સ્થિરતા, એકાગ્રતા અને ચિત્તની નિર્મળતા. આ ત્યારે જ શક્ય બને જ્યારે વ્યક્તિ નિયમિત આસન કરે. મુનિ પતંજલિ આસનોના પરિણામ માટે એવું કહે છે કે તતો દ્રઢો નેભિષ્ય નેભિધાનઃ, તેનાથી દ્વંદ્વોને આઘાત લાગતો નથી. આસનો કરવાથી રજોગુણ નાશ થાય છે અને સત્વગુણનો વિકાસ થાય છે. આસનો કરવાથી વ્યક્તિ શારીરિક, માનસિક અને ભાવનાત્મક રીતે શુદ્ધ થાય છે અને તેનાથી પણ વધારે મહત્વ એવો આધ્યાત્મિક વિકાસ થાય છે. આસન એ કસરત નથી. આસનમાં શારીરિક કરતાં માનસિક ક્રિયા વધુ અગત્યની છે. આસનનું સામાન્ય સ્વરૂપ જોઈએ. આજે લોકો તેનો શારીરિક કસરત સ્વરૂપમાં અભ્યાસ કરી રહ્યા છે. બાહ્ય સ્વરૂપે જોતાં આસન અને કસરત અર્થાત વ્યાયામ અમુક અંશે સામ્ય ધરાવે છે, પરંતુ કસરત અને યોગાસન વચ્ચેનો તફાવત જોતાં આસન એ કસરતથી સરળતાથી સમજી શકાય છે. આસનોના નામ અને સંખ્યા. મહર્ષિ પતંજલિએ યોગસૂત્રમાં એક પણ આસન કે તેના નામનો ઉલ્લેખ કરેલ નથી. તેઓ દ્વારા માત્ર આસનની પરિભાષા અને તેના લાભની વાતો કરવામાં આવી છે, પરંતુ બીજા પ્રાચીન ઋષિઓ દ્વારા કુદરતના વિવિધ અવલોકનોને આધારે જુદા જુદા આસનો દર્શાવેલ છે. પશુ, પંખી, જીવજંતુ, વનસ્પતિ, પુષ્પ જેવા પ્રકૃતિના તત્વો, વસ્તુઓ વગેરેના સૂક્ષ્મ અવલોકન કરીને તેના વિશિષ્ટ ગુણો અને આકારને ધ્યાનમાં લઈ વિવિધ આસનોનું જુદું જુદું નામાભિધારણ કરવામાં આવેલ છે. જેમ કે મોર પરથી મયુરાસન, માછલી પરથી મત્સ્યાસન, નાગ પરથી ભુજંગાસન વગેરે. અર્થાત શરીરનો જે રીતે આકાર બને છે તે અનુસાર આસનોના નામ દર્શાવેલ છે. આસનો માટે ઉપયોગી સૂચના. આસન સવારે અથવા સંધ્યાકાળે કરવા ઉત્તમ છે. આસનો સવારમાં શૌચ ક્રિયા બાદ ભૂખ્યા પેટે જ કરવા. કોઈપણ પ્રવાહી લીધા બાદ અડધો કલાક પછી અને ભોજન બાદ 4 કલાક પછી કરવા જોઈએ. આસનો કરતાં પૂર્વે યોગિક અંગ ભ્રમણ પૂરક ક્રિયાઓ કરવી. ત્યારબાદ 5 મિનિટ શવાસન કરી શરીર અને મનને શાંત કરવા. યોગ અભ્યાસ માટે શેતરંજી તથા તેની ઉપર મુલાયમ સુતરાઉ આસન હોવું જોઈએ. ઊનનું પાથરણું હોય તો સારું. નીચેની જમીન સમતલ અને સ્થિર હોવી જોઈએ. યોગાભ્યાસ માટે ખુલતો અને સુતરાઉ પહેરવેશ પહેરવો જોઈએ. ઈજા થાય તેવી વસ્તુઓ શરીર પરથી દૂર કરવી જોઈએ, જેવી કે ઘડિયાળ, વીંટી, ચેન, મોજા, પટ્ટો. આસનોની સંખ્યા અને સમય ધીમે ધીમે જ શક્તિ અનુસાર વધારવા. આસનો ઝટકા સિવાય ખૂબ ધીમે ધીમે, લયબદ્ધ, બળજબરી સિવાય હકારાત્મક વલણ દાખવીને યથાશક્તિ નિયમિત કરવા. આસન કરતી વખતે શરીરની સ્થિતિ જેટલી જ મહત્ત્વની શ્વાસ સ્થિતિનું એટલે કે શ્વાસ ભરવાનું એટલે પૂરક, શ્વાસ રોકવાનું એટલે કુંભક અને શ્વાસ છોડવાનું એટલે કે રેચક છે તે ધ્યાનમાં લેવું. આસન કર્યા બાદ શવાસન કે મકરાસન આરામ માટે 1 થી 2 મિનિટ કરવું. યોગાભ્યાસ કર્યા પછી અડધો કલાક સુધી ભોજન ન કરવું. 10 મિનિટ સુધી ઉપહાર ન કરવો. આસનો કર્યા પછી ભારે વ્યાયામ ન કરવો. કોઈ પણ આસન કર્યા પછી તેનું પૂરક આસન કરવાથી વિશેષ લાભ થાય છે. યોગ અભ્યાસનો વિષય છે, તેથી વધારે શીખવા કરતાં વધારે અભ્યાસ કરવો. યોગને પ્રદર્શનનો વિષય ન બનાવતા જીવન વ્યવહારનો વિષય બનાવવો. યોગ અભ્યાસ લંગોટ અથવા જાંઘીઓ પહેરીને કરવો. બહેનોએ માસિક ધર્મના 4 થી 6 દિવસ વિશ્રાંતિ લેવી. ગર્ભાવસ્થાના 4 માસ પછી અને પ્રસૂતિ પછી 3 માસ સુધી આસનો ન કરવા. વેગપૂર્વક પવન ફૂંકાતો હોય ત્યાં આસનો કરવા નહીં. મનની પ્રસન્નતા વધારવા સુવાસિત પુષ્પો કે ધૂપસળીનો ઉપયોગ કરવો. શરૂઆત સરળ આસનોથી કરવી. ક્રમશઃ કઠિન આસનો તરફ જવું.
પદ્માસન, આ આસન બેસીને કરવાનું હોય છે. આ આસનમાં શરીરની સ્થિતિ કમળ જેવી થતી હોવાથી તેને પદ્માસન કહે છે. મૂળ સ્થિતિ: બંને પગ સીધા, બંને પગની એડી તથા અંગૂઠા જોડેલા, હાથ કોણીમાંથી સીધા, બંને પગની બાજુમાં હથેળી જમીન ઉપર, હાથની આંગળીઓ એકબીજા સાથે જોડાયેલી, કમરથી ઉપરનું શરીર સીધું અને શિથિલ. પદ્ધતિ: ડાબા પગનો અંગૂઠો જમણા હાથ વડે પકડી પગને ઘૂંટણમાંથી વાળી પગનો પંજો જમણા પગના સાથળ ઉપર રાખો. જમણા પગનો અંગૂઠો ડાબા હાથ વડે પકડી પગને ઘૂંટણમાંથી વાળી પગનો પંજો ડાબા પગના સાથળ ઉપર રાખો. બંને પગની એડી પાછળનો ભાગ નાભી પાસેના ભાગને સ્પર્શે તેમ રાખો. બંને હાથની પ્રથમ આંગળી તથા અંગૂઠોનો આગળનો ભાગ એકબીજાને સ્પર્શે તે રીતે રાખવો. બાકીની 3 આંગળીઓ સીધી બંને હાથને બંને પગના ઘૂંટણ પર રાખવા. આંખો ધીમે ધીમે બંધ કરવી. પૂર્ણ સ્થિતિ: લોપામુદ્રા આસન. પદ્માસનમાં બીજી સ્થિતિ લોપામુદ્રા આસનની છે. પદ્માસન જાળવી રાખવા જ્ઞાન મુદ્રામાંથી બંને હાથ છોડી માથું, ગરદન, પીઠ અને એક સીધી રેખામાં રાખી બંને હાથના પંજા એકબીજા પર મૂકી લોપામુદ્રા બનાવો. આ સ્થિતિમાં થોડીવાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવા માટે ધીમે ધીમે આંખો ખોલવી. અંગૂઠો તથા પ્રથમ આંગળી જોડેલા, હાથ મુક્ત કરવા, જમણો પગ સીધો કરવો, ડાબો પગ સીધો કરવો. ધ્યાનમાં રાખવાની બાબતો: આ આસન સ્વસ્થિતે શાંતિથી કરવું. આ આસનમાં બેસવાનો અભ્યાસ ધીમે ધીમે વધારવો. 1 મિનિટથી અડધો કલાક. આ આસન સવારે અથવા સાંજે ભૂખ્યા પેટે કરવું. ફાયદા: એકાગ્રતા વધે છે, બ્રહ્મચર્યના પાલનમાં ઉપયોગી બને છે, પ્રાણનો પ્રવાહ ઉદ્વગામી બને છે, સાથળ અને કમરનો ભાગ સુદૃઢ બને છે, મન શાંત બને છે, ધ્યાન કરવા માટે ઉપયોગી છે. ગૌમુખાસન, આ આસન બેસીને કરવાનું હોય છે. આ આસનમાં બંને પગના ઘૂંટણની આકૃતિ ગાયના મુખ જેવી બનતી હોવાથી તેને ગૌમુખાસન કહે છે. મૂળ સ્થિતિ: બંને પગ સીધા, ઘૂંટણ જમીનને અડકેલા, બંને પગની એડી તથા અંગૂઠા જોડેલા, હાથ કોણીમાંથી સીધા, બંને પગની બાજુમાં હથેળી જમીન ઉપર, હાથની આંગળીઓ એકબીજા સાથે જોડાયેલી, કમરથી ઉપરનું શરીર સીધું અને શિથિલ. પદ્ધતિ: શ્વાસ લેતા લેતા ડાબા પગને ઘૂંટણમાંથી વાળી પગની એડી જમણા પગના નિતંબ નીચે દબાવી તે રીતે રાખો. જમણા પગને ઘૂંટણમાંથી વાળી ડાબા પગના ઘૂંટણ ઉપર બંધ બેસતો મૂકવો. જમણા પગની એડી ડાબા સાથળ ઉપર અડાડી રાખવી. જમણા હાથને પીઠ પાછળ લઈ જઈ પીઠ પર એવી રીતે રાખો કે હથેળીનો ભાગ બહારની તરફ રહે તથા હથેળી કાંડું નીચેની તરફ રહે અને આંગળીઓ ઉપર તરફ રહે. ડાબા હાથને ઉપરની તરફથી ખભામાંથી વાળી ડાબા હાથની આંગળીઓ વડે જમણા હાથની આંગળીઓ પકડી ડાબા હાથનો કોણીમાંથી વાળેલો ભાગ મસ્તકના પાછળના ભાગને સ્પર્શ કરે. પૂર્ણ સ્થિતિ: આ સ્થિતિમાં થોડીવાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવા માટે ડાબા હાથને ઉપરથી આગળ લાવો, જમણા હાથ પાછળથી ઉપર લાવો, ડાબા પગને સીધો કરો, જમણા પગને સીધો કરો. ધ્યાનમાં રાખવાની બાબતો: આસન સવારે અથવા સાંજે ભૂખ્યા પેટે કરવું. આસન પછી થોડીવાર શવાસન કરવું. નાના કે મોટા આંતરડામાં સોજો કે ચાંદા પડ્યા હોય તેમજ બરોડ કે કિડનીનો સોજો હોય તો આ આસન કરવું નહીં. ફાયદા: પીઠ, ખભા, ગરદનના દર્દમાં રાહત થાય છે, શુક્ર ગ્રંથિઓનો સોજો અને હરણિયામાં ફાયદો થાય છે, પ્રોસ્ટેટ અને ડાયાબિટીસવાળા દર્દીને રાહત થાય છે, છાતીનો વિકાસ થાય છે, સંધિવાના રોગોમાં રાહત થાય છે, રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, દમનો રોગ દૂર થાય છે, પેટ અને ફેફસાના રોગ મટે છે, હાઈ લો બીપીના રોગના લોહીનું દબાણ વ્યવસ્થિત રહે છે. ધનુરાસન, આ આસન ઊંધા સૂઈને કરવાનું હોય છે. આ આસનથી શરીરની આકૃતિ ખેંચાયેલા ધનુષ જેવી બનતી હોવાથી તેને ધનુરાસન કહે છે. મૂળ સ્થિતિ: ઊંધા સૂવું, બંને હાથ શરીરની નજીક, હથેળી જમીન તરફ, પગ ઘૂંટણમાંથી સીધા, બંને પગની એડી વાળી જે તે પગની એડી જે તે નિતંબ ઉપર લાવવી, બંને હાથ વડે બંને પગને ઘૂંટી આગળથી પકડવા, હાથથી પકડેલા પગને બરાબર ખેંચો, શરીરનો ભાગ નાભી પ્રદેશ પર જ રહે, ધડ ઉંચકો, માથું બંને તેટલું પાછળ લઈ જવું, દ્રષ્ટિ ઉપરની તરફ. પૂર્ણ સ્થિતિ: આ સ્થિતિમાં થોડીવાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવા માટે ખેંચાણ છોડી માત્ર બંને હાથ વડે બંને પગને પકડેલા રાખવા, બંને હાથ શરીરની બાજુમાં મૂકવા, જમણો પગ ઘૂંટણમાંથી સીધો કરી જમીન પર મૂકવો, ડાબો પગ ઘૂંટણમાંથી સીધો કરી જમીન પર મૂકવો. ધ્યાનમાં રાખવાની બાબત: હર્નિયા, અલ્સર, પ્રોસ્ટેટ,
હૃદયની તકલીફ અથવા ઉચ્ચ રક્તચાપવાળી વ્યક્તિ આ આસન ન કરે. ગર્ભવતી મહિલાઓએ આ આસન ન કરવું. ફાયદા: પેટની ચરબી ઘટે છે અને ગેસ કબજિયાતમાં રાહત થાય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે ફાયદાકારક છે. હાથ, પગ અને છાતીના સ્નાયુઓ સુદૃઢ બને છે. ખોડ વગરની ખૂંદમાં આ આસનથી ફાયદો થાય છે. જ્ઞાનતંતુઓને પોષણ મળે છે. કરોડ સશક્ત તથા સ્થિતિસ્થાપક બને છે અને કમરનો દુખાવો દૂર થાય છે. રુધિરાભિસરણ બરાબર થાય છે અને સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય છે. તાડાસન: આ આસન ઊભા રહીને કરવાનું હોય છે. આ આસન કરવાથી શરીરની આકૃતિ તાડના વૃક્ષ જેવી થતી હોવાથી તેને તાડાસન કહે છે. મૂળ સ્થિતિ: બંને પગના પંજા ભેગા, બંને હાથ સીધા, શરીરને અડેલા, નજર સામે, હાથની આંગળીઓ શરીરને અડકેલી. પદ્ધતિ: બંને હાથ ધીમે ધીમે આગળથી ઉપર લઈ જવા, હથેળીઓ સામસામે અને હાથ કાનને અડકે તેમ રાખો. પગના પંજા ઉપર ઊંચું થવું અને એડી જમીનથી ઊંચી રાખવી. આ સ્થિતિમાં થોડીવાર રહ્યા પછી મૂળ સ્થિતિમાં આવવા માટે એડી જમીન પર ટેકવો. બંને હાથ ધીમે ધીમે આગળથી નીચે તરફ લાવો. ધ્યાનમાં રાખવાની બાબતો: આ આસન ભૂખ્યા પેટે સવારે અથવા સાંજે કરી શકાય. ફાયદા: ઊંચાઈ વધે છે અને આળસ દૂર થાય છે. પગ, ખભા અને હાથના સ્નાયુઓ મજબૂત બને છે. દોડવાની ઝડપ વધે છે અને શરીર હળવું બને છે. સ્વાસ્થ્ય પર અનુકૂળ પ્રભાવ પાડે છે. આભાર. ધન્યવાદ. આજે આપણે 8 આસનો વિશે માહિતી પ્રાપ્ત કરી. નેક્સ્ટ લેક્ચરમાં આપણે બાકી રહી ગયેલા આસનો વિશે માહિતી પ્રાપ્ત કરીશું.